નમસ્કાર મિત્રો, એમસીક્યુ ઇલેક્ટ્રિકલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે DGVCLની જે પરીક્ષા નજીકમાં યોજાવાની છે તેના અંતર્ગત કેટલાક મુદ્દાઓ સાથે ઉપસ્થિત થયા છે, જેની અંદરથી પરીક્ષાની અંદર બેઝિકલી કેટલાક પ્રશ્નો પૂછાશે જ એવા કેટલાક મુદ્દાઓ ઉપર આપણે ડિસ્કસ કરવાના છે, બેઝડ ઓન છે બેક યરના પેપર ઉપર. મુદ્દો નંબર એક જોઈએ આપણે તો આપણી પાસે છે બેઝિક ઇલેક્ટ્રિકલ ટર્મ્સ, બેઝિક. સેકન્ડ નંબરમાં છે બેઝિક ઇલેક્ટ્રોનિક્સ અને થર્ડ નંબરની અંદર છે ઇલેક્ટ્રોનિક્સ, બેઝિક ટર્મ્સ, ઇલેક્ટ્રોનિક્સ અને થર્ડ નંબરની અંદર મુદ્દો છે બેઝિકની અંદર પાવર સાઇડ. એટલે લાઈક ઇન્સ્યુલેટર તમે જોઈ લો, સબસ્ટેશન આધારિત જોઈ લો, ટ્રાન્સફોર્મર રિલેટેડ પ્રશ્નો તમે જોઈ શકો છો. આ ઉપરાંત કેટલાક મેથ્સના ફોર્થ નંબરનો મુદ્દો આપણે જોઈશું, કેટલાક મેથ્સના બેઝિક સવાલો જે બેક યરમાં પૂછાયા છે એનો એક વિસ્તૃતીકરણમાં ચર્ચા કરીશું. અને લાસ્ટ મુદ્દો આપણો રહેશે મિત્રો લાસ્ટની અંદર મુદ્દો રહેશે કેટલાક ઈએસ રિલેટેડ પ્રશ્નો. પરંતુ બેઝિક આપણે શરૂઆત કરીએ જેની અંદરથી ગેરંટેડ તમારે પ્રશ્નો પૂછાય. આમ તો આપણે MCQ 1-40 નંબરની સિરીઝમાં અને કેટલાક પ્રશ્નોની ચર્ચા કરી ચૂક્યા છીએ અને વારંવાર એ પ્રશ્નો પૂછાતા પણ હોય છે. બેઝિકની અંદર આપણે મશીનરી જોઈશું, જેમ કે ડીસી મોટર, એસી મોટર્સની ચર્ચા કરીશું, આવા ઉપરાંતના કેટલાક મુદ્દાઓની શરૂઆત કરીશું. તો સૌ પ્રથમ આપણે મુદ્દો જોઈએ બેઝિક ઇલેક્ટ્રિકલ ટર્મ્સ. તો બેઝિક ઇલેક્ટ્રિકલ ટર્મ્સની અંદર મુખ્ય વાતો આવે છે મિત્રો વોલ્ટેજ, કરંટ અને રેઝિસ્ટન્સની. રેઝિસ્ટન્સની અંદર બીજા નંબરની વાત આવે રેઝિસ્ટન્સ ઉપરાંત રેઝિસ્ટિવ એલિમેન્ટ જેવા કે ઇન્ડક્ટર અને કેપેસિટર્સની. આ લેક્ચરની ચર્ચા પછી તમે તમારા કોઈ પણ પરીક્ષા લેવાશે ઈ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ VS ની રિલેટેડ, તો એની અંદર તમે 2-5 માર્ક્સ સિક્યોર આરામથી કરી શકશો આફ્ટર ધીસ લેક્ચર. ઓકે, કદાચ આ લેક્ચરને મારે જો મિનિટ વધારે થઈ જાય તો પછી 2-3 સેશન્સમાં ડિવાઇડ કરીને હું આપીશ, પરંતુ પ્રયત્ન એવો કરીશ કે બધું સમરાઈઝ થઈ જાય અને ઉપયોગી મટીરિયલ જ તમને મળે. તો એક સિમ્પલ એક્ઝામ્પલથી શરૂઆત કરીએ. કોઈ પણ એક સર્કિટ હોય, લાઇકવાઇઝ આ બલ્બ ભરાયેલો છે, ફેન ભરાયેલો છે કે કોઈ પણ વસ્તુ હોય, એની અંદર તમે જો વોલ્ટેજ એપ્લાય કરો એટલે કે એની પર પ્રેશર એપ્લાય કરો તો એની અંદરથી કરંટ સર્ક્યુલેટ થતો હોય છે. કરંટ હંમેશા બંધ પરિપથમાં જ વહે છે. બીજી વાત કરું કરંટની મિત્રો, કે આ જે એલિમેન્ટ છે પંખો હોય તો એની અંદર એકલું રેઝિસ્ટિવ એલિમેન્ટ હોય એવું ના હોય, એકલું ઇન્ડક્ટિવ એલિમેન્ટ એટલે કે એકલી કોઇલ હોય એવું ના હોય. જો કોઇલ હોય તો એનો રેઝિસ્ટન્સ પણ અમુક પ્રમાણમાંની અંદર હોય એટલે કે અવરોધ હોય, ઉપરાંત એનું કેપેસિટન્સ પણ રહેલું હોય છે. તો આ 3-3 ફેક્ટરની ચર્ચા આપણે કરીએ મિત્રો તો આપણે પૂરેપૂરા એક લોડ વિશે જાણકારી મેળવી શકીએ. હવે આ કરંટ કેવી રીતે સર્ક્યુલેટ થાય છે, આ જે વોલ્ટેજનું પ્રેશર છે એ આપણે એની જગ્યાએ પંપ કન્સિડર કરીએ. આપણા પાણીનો પંપ છે, અહીંયા ઓવરહેડ ટાંકી મૂકેલી છે. હવે જે કરંટ છે એ વોટર છે એટલે પાણી છે. તમે પંપ ચાલુ કરશો એટલે અહીંથી પંપ પાણીનું સંક્શન કરી અને ઉપર પહોંચાડશે. તો જે વોટર સાયકલની અંદર એટલે કે પાણીની જે ચક્ર હોય, પાણીનું ચક્ર, એમાં જે પંપનું કાર્ય છે એ જ કાર્ય વોલ્ટેજનું છે કરંટ ફેરવવા માટે ઇલેક્ટ્રિકલ સર્કિટની અંદર. ઓકે, એના પછીની વાત કરીએ મિત્રો તો આપણે આ સર્કિટમાં જોયું કે એમાં રેઝિસ્ટિવ એલિમેન્ટ 3 પ્રકારના R, L અને C. સેકન્ડ નંબરની આપણે ચર્ચા કરી કે વોલ્ટેજ શું છે, તો વોલ્ટેજ બંધ પરિપથમાં એપ્લાય થતું પ્રેશર છે. કરંટ શું છે, ક્યારેક પરીક્ષાની અંદર કરંટની વ્યાખ્યા પૂછાઈ જતી હોય તો એકમ સમયમાં એકમ ક્ષેત્રફળમાંથી પસાર થતા ઇલેક્ટ્રોનના જથ્થાને કરંટ તરીકે ઓળખવામાં આવે છે. હું અહીંયા લખી દઉં છું, એકમ સમયમાં
एकम क्षेत्रफळमांथी पसार थता इलेक्ट्रॉनना जत्थाने आपणे करंट तरीके ओळखता होईए छीए। ओके, अवरोध शुं छे? तो जे आ इलेक्ट्रॉनना जत्थाने प्रवाहित थतो रोके एने आपणे अवरोध कहीए छीए। खास मित्रों, प्रश्न करंटने डेफिनेशन एकम समयमां एकम क्षेत्रफळमांथी पसार थता इलेक्ट्रॉनना जत्थाने करंट कहीए छीए, एटले के विद्युत प्रवाह तरीके आपणे ओळखता होईए छीए। एना पछीनी नेक्स्ट वात करीए आपणे, तो रेजिस्टिव त्रण प्रकारना एलिमेंट छे। एक अवरोध छे, एक इंडक्टिव एलिमेंट एटले के एल छे, अने थर्ड नंबरनुं एलिमेंट छे कैपेसिटिव एटले के सी। हवे जो रेजिस्टन्सनो यूनिटनी वात करी दीधी साथे साथे, कारण के यूनिट पण परीक्षानी अंदर पूछाता होय छे, तो रेजिस्टन्सनो यूनिट छे ओम, इंडक्टरनो यूनिट छे हेनरी, अने कैपेसिटन्सनो यूनिट छे फेराडे। હવે આ ત્રણ યુનિટ સાથે હું તમને થોડા બીજા યુનિટ આના રિલેટેડ બતાવી દઉં। રેઝિસ્ટન્સનો યુનિટ થાય મિત્રો ઓમ, જે આપણે ચર્ચા કરી એ પ્રમાણે। પણ જો તમે ઇન્ડક્ટિવ રિએક્ટન્સ લો છો, એટલે કે એક્સેલ લો છો, તો એનો યુનિટ પણ થાય છે ઓમ। એટલે પરીક્ષાની અંદર કન્ફ્યુઝ કરવા માટે પ્રશ્ન પૂછાય કે ઇન્ડક્ટન્સનો એકમ શું થાય, તો મિત્રો હેનરી। પણ ઇન્ડક્ટિવ રિએક્ટન્સ આવો શબ્દ આવે તો એનો એકમ થશે ઓમ, કેપેસિટિવ રિએક્ટન્સ આવો શબ્દ આવે તો પણ એનો આન્સર આવશે ઓમ। એટલા માટે જ આપણે ત્રણે ત્રણ વસ્તુને અવરોધ કહેતા હોઈએ છીએ। તો ખાસ યાદ રાખો મિત્રો, રેઝિસ્ટન્સ આવે તો પણ ઓમ, ઇન્ડક્ટિવ રિએક્ટન્સ આવશે તો પણ ઓમ, અને કેપેસિટિવ રિએક્ટન્સ આવશે તો પણ ઓમ। એની જગ્યા ઉપર આર આવે તો ઓમ, ઇન્ડક્ટન્સ લખેલું હોય તો હેનરી, અને કેપેસિટન્સ લખેલું હોય તો ફેરાડેનો એકમ આવશે। આના પછી આ ત્રણ યુનિટની ચર્ચા કરી, હવે સમાંતર જોડાણ અને શ્રેણી જોડાણની આપણે ચર્ચા કરીએ। તો કોઈપણ સર્કિટની અંદર જ્યારે એક કરતાં વધારે અવરોધ એકબીજા સાથે સિરીઝમાં જોડાયેલા હોય ત્યારે કેવી રીતની ઘટના બને છે, અને એ ઘટનાના આધારે કેવા પરિણામ આપણને મળતા હોય છે, પરીક્ષાની અંદર પ્રશ્ન પણ પૂછાતો હોય છે। તો મિત્રો, આ ચર્ચા કરતાં પહેલાં તમને એક બેઝિક લો વિશે તમને વાત કરી દઉં, પછી આના ઉપર આવીએ। તો ઓમ્સનો નિયમ, જે આપણે બધાને ખ્યાલ છે, ઓમ્સનો નિયમ, તો મિત્રો ઓમ્સનો નિયમ શું કહે છે? તો વી બરાબર આઈઆર, યાદ રાખવા માટે આપણે એવું કહી શકીએ ઓમ એક વીર પુરુષ હતો, વી બરાબર આઈઆર। અહીંયા એક આપણે ત્રિકોણ પણ ભણી ચૂક્યા છીએ, તો વી આઈ આર, એટલે વી બરાબર આઈ આર, આઈ બરાબર વી ભાગ્યા આર, આર બરાબર વી ભાગ્યા આઈ, આવું સૂત્રની મદદથી કન્સિડર કરી શકાય। તો વી ઉપર આવશે, આઈ આર નીચે આવશે, આરને કરતાં બનાવવાનું હોય તો વી ભાગ્યા આઈ આવે, આર આઈને કરતાં બનાવવાનું હોય તો વી ભાગ્યા આર, આ રીતે ઓમ્સનો નિયમ કામ કરતો હોય છે। એટલે ઓમ્સનો નિયમ બહુ અગત્યનો છે, જ્યારે સર્કિટની અંદર વોલ્ટેજ અને કરંટ આપ્યો હોય અને રેઝિસ્ટન્સ શોધવાનું હોય તો પણ તમે આ નિયમ એપ્લાય કરી શકો। રેઝિસ્ટન્સ અને કરંટ આપેલો હોય અને વોલ્ટેજ શોધવાનું હોય તો પણ તમે આ નિયમ એપ્લાય કરી શકો। એટલે વી બરાબર આઈઆર એક સિમ્પલ સૂત્ર આપણે યાદ રાખવાનું છે, મગપ કરી જવાનું છે, અને એના પછી આપણે બીજી ચર્ચા કરીએ। તો સિરીઝ રેઝિસ્ટન્સની જે આપણે વાત કરતા હતા, કે જ્યારે એક કરતાં વધારે રેઝિસ્ટન્સ સિરીઝમાં જોડાયેલા હોય, ધારો કે લાઇકવાઇઝ બે રેઝિસ્ટન્સ સિરીઝમાં જોડાયેલા છે, બંને વચ્ચે ક્લોઝ પરિપથમાં જોડાયેલા છે, તો જ કરંટ અંદરથી વહેશે। તમે આની અંદર જે વોલ્ટેજ દ્વારા જે પ્રેશર એપ્લાય કર્યું એના કારણે આર વન રેઝિસ્ટન્સ અને આર ટુ રેઝિસ્ટન્સ અહીંયા શું થશે એની આપણે ચર્ચા કરીએ। જુઓ અહીંયા મિત્રો, દેખાય છે આપણને કે અહીંયા લાઈન કરંટ પાણીને જવા માટે એક જ લાઈન છે, કરંટને જવા માટે એક જ લાઈન છે, એટલે કરંટ હંમેશા આપણે શું રહેશે, સરખો રહેશે। અહીંયા આઈ કરંટ હશે તો અહીં પણ આઈ જ કરંટ હશે, અને અહીંયા પણ આઈ જ કરંટ હશે। ઓકે, એટલે ખાસ યાદ રાખવાનું કે સિરીઝ સર્કિટમાં કરંટ હંમેશા સમાન રહે છે, વોલ્ટેજ આની વચ્ચેનો અને આની વચ્ચેનો જુદો હશે, આની વચ્ચેનો અને આની વચ્ચેનો જુદો હશે, આ પોઈન્ટ અને આ પોઈન્ટનો વોલ્ટેજ આના જેટલો હશે,
એટલે કે સિરીઝમાં વોલ્ટેજ દરેક વચ્ચેનો અલગ હોય, એના કારણે જ આપણે પેલી 230 વોલ્ટની એલઈડી નાની નાની લાઇટો કેમ સિરીઝમાં લગાવતા હોઈએ છે અને સિરીઝ કેમ કહેવાતી હોય છે, કારણ કે દરેકનો વોલ્ટેન્શિયલ વોલ્ટેજ 2 વોલ્ટ હોય, એટલે 115 એલઈડી ફિટ કરો તો આપણે ડોમેસ્ટિકમાં 230 વોલ્ટ સપ્લાય સાથે સેટ થઈ જાય. પણ કરંટ તો શું હોય, એની અંદર સરખો જ હોય. કરંટ શું હોય, સરખો હોય. કરંટમાં જવા માટે એક જ લાઇન છે. હવે આની અંદર પરિણામી અવરોધ કેટલો થશે, તો પરિણામી અવરોધ શોધવાનું સૂત્ર પૂછાય. આવી કોઈ પણ સર્કિટ આપેલી હોય અથવા શ્રેણી જોડાણ લખેલું હોય તો જેટલા પણ અવરોધ આપેલા હોય એનો સરવાળો થાય. હવે તમને ઘણા બધા સૂત્રો કદાચ યાદ ના રહે, તો તમારે દરેકની કમ્પેરિઝનમાં એક સૂત્ર યાદ રાખવાનું. તમે કદાચ તમે સમાંતર જોડાણનું સૂત્ર યાદ નથી રાખતા, પરંતુ શ્રેણી જોડાણનું સૂત્ર યાદ તમને રહે છે તો તમે અડધા ઓપ્શન પણ એલિમિનેટ કરી શકશો અને શ્રેણી જોડાણવાળો પ્રશ્ન પૂછાશે તો ડાયરેક્ટલી તમે જવાબ આપી શકશો. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે MCQ 3 ઓહ્મનો અવરોધ અને 5 ઓહ્મનો અવરોધ 10 ઓહ્મનો અવરોધ સિરીઝમાં શ્રેણી જોડાણમાં જોડાયેલા છે તો પરિણામી અવરોધ કેટલો થશે, સમતુલ્ય અવરોધ કેટલો થશે, તો 3 + 5 + 10 બરાબર કેટલા થાય, તો 10 + 5 = 15 + 3 = 18 ઓહ્મ આન્સર આવશે. તો આ વાત થઈ મિત્રો શ્રેણી જોડાણની. એના પછી વાત કરીએ આપણે પેરેલલ જોડાણની, એટલે કે સમાંતર જોડાણની, જે આપણા ઘરની અંદર હોય છે. તો સમાંતર જોડાણ આપણા ઘરની અંદર કનેક્શન એવું હોય છે કે દરેક પંખો હોય અથવા ટ્યુબલાઇટ હોય અથવા ગોળો હોય તો દરેકે દરેકને પૂરેપૂરું 230 વોલ્ટેજ મળતા હોય છે, દરેકને ફેઝ મળતો હોય છે, દરેકને ન્યુટ્રલ મળતો હોય છે. તો આની અંદરથી આપણને શીખવા મળે કે જે આપણા ઘરે જે સમાંતર જોડાણ વપરાય છે, પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ઘરે કયું જોડાણ વપરાય છે અથવા ડોમેસ્ટિકમાં કયું જોડાણ વપરાય છે, તો આપણને આન્સર આવડવો જોઈએ મિત્રો, સમાંતર જોડાણ. એના પછીનો પ્રશ્ન થાય કે સમાંતર જોડાણમાં શું થાય, તો સમાંતર જોડાણમાં કરંટને જવા માટે 3 લાઇનો છે. એટલે કરંટ શું હશે, જુદો જુદો. વોલ્ટેજ કેવો હશે, સમાન. કારણ કે આ 2 પોઈન્ટ વચ્ચે, મેં તમને વાત કરી હતી કે આ 2 પોઈન્ટ વચ્ચે વોલ્ટેજ કેવો હોય, સમાન હોય સિરીઝ જોડાણમાં. ઓકે, તમે સ્ક્રીનશોટ ખેંચતા રહેજો તો તમને થોડો આઈડિયા આવે કોઈ વસ્તુ પાછળથી સમજવાની અંદર. કરંટ જવા માટે અલગ અલગ લાઇન છે, એટલે કરંટ શું હશે, સરખો નહીં હોય. પણ વોલ્ટેજ કેવો હશે, સરખો હશે. વોલ્ટેજ આની વચ્ચેનો, આની વચ્ચેનો અને આની વચ્ચેનો સમાન હોય. આના ઉપરથી બીજી એક વાત કરી દઈએ કે કરંટ માપવો હોય તો કરંટનું એ મીટર ક્યાં લગાવવું પડે, જો આ લાઇનનો માપવું હોય તો અહીંયા લગાવવું પડે, આમ લાઇનનો માપવું હોય તો અહીંયા લગાવવું પડે, આમ લાઇનનો માપવું હોય તો અહીંયા લગાવવું પડે, આ લાઇનનો માપવું હોય તો અહીંયા લગાવવું પડે. એટલે કે એ મીટર હંમેશા સિરીઝમાં લગાવવું પડે. વોલ્ટ મીટર હંમેશા પેરેલલમાં લગાવવું પડે. જો આની વચ્ચે માપવું હોય તો અહીંયા એક છેડો અને અહીંયા એક છેડો, અહીંયા એક છેડો અને અહીંયા એક છેડો, અહીંયા એક છેડો અને અહીંયા એક છેડો. બીજી વાત કરું મિત્રો, વોલ્ટ મીટરનો અવરોધ વધારે હોય, લખી દેવાનું વાક્ય તમારે વારંવાર વાંચવાનું, એટલે યાદ રહેશે પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય તો. વોલ્ટ મીટરનો અવરોધ શું હોય, વધારે હોય, એટલા માટે જ કરંટની દિશા અહીંયા ફંટાઈ જતી નથી, કરંટ અહીંયાથી જ ફ્લો થશે. નહીં તો જો કરંટ વોલ્ટ મીટરનો અવરોધ ઓછો હોત તો આપણે જે ગોળો પંખો ટ્યુબલાઇટ ચાલુ રાખવાની છે એની જગ્યાએ આપણું વોલ્ટ મીટરનું રીડિંગ જ ખાલી બતાવત, પણ એવું હતું નથી. વોલ્ટ મીટરનો રેઝિસ્ટન્સ એટલો બધો વધારે હોય છે કે એની અંદરથી કોઈ પણ પ્રકારનો કરંટ પસાર થતો નથી. એના પછીની મિત્રો હું તમને વાત કરું કે આપણે એ મીટર ક્યાં લગાવીએ છીએ, તો શ્રેણીમાં લગાવીએ છીએ. તો એ જે તે પથનો, જે તે જગ્યાનો, જે તે બ્રાન્ચનો તમારે રેઝિસ્ટન્સ જાણવો હોય, સોરી કરંટ જાણવો હોય, તો ત્યાં તમે લગાવતા હો છો. ઓકે, હવે એના પછીની વાત કરીએ તો કરંટ માટેનું માપવા માટેનું એ મીટર સિરીઝમાં લાગે છે, વોલ્ટેજ માપવાનું વોલ્ટ મીટર પેરેલલમાં લાગે છે, એટલે કે સમાંતરમાં લાગે છે. વોલ્ટ મીટરનો અવરોધ વધારે હોય છે અને એ મીટરનો અવરોધ ઓછો હોય છે, એટલે એમાં સરળતાથી કરંટ પસાર થઈ જાય છે. ઓકે, હવે એના પછીની વાત કરીએ અવરોધની. તો જેમ આપણે શ્રેણી જોડાણમાં જોયું કે સમતુલ્ય અવરોધ શોધો હોય તો R = R1 + R2 + R3 થાય, એવી રીતે પેરેલલમાં શું થાય, તો પેરેલલમાં અવરોધ શોધવાનું સૂત્ર છે મિત્રો, હું લખી દઉં છું અહીંયા, 1/R = 1/R1 + 1/R2 + 1/R3.
तो मित्रों तमने ख्याल आवी जाए कि रेजिस्टन्स नू जे सूत्र छे ए आ माटे उपयोग थतु होय छे। जो पेरेलल जोड़ाण होय तो परीक्षा में हमने MGVCL नी परीक्षा में पेपर सॉल्यूशन करावी हतुं के त्रण अवरोधो जो पेरेलल में लगाव्यो होय अने चौथो अवरोध जो एना समांतर में जोड़िए तो कुल परिणामी अवरोध केटलो थाय, तो सौथी ओछो थाय। छेल्लो अवरोध जोड़े होय एना करता पण ओछो थाय, सीरीजमां थाय नहीं। कारण के आमां तमे कोई पण अवरोधनुं मूल्य आवशे गमे एटलुं मोटुं हशे तो क्या जतुं रहेवानुं छेदमां। हवे ऊपर 10 वेल्यू होय पण छेदमां 10 जता रहे तो 0.1 वेल्यू थई जाय। 100 लगावी दईए 0.01 थई जाय, 1000 लगावी दईए तो 0.001 થઈ જાય। એટલે કે અહીંયા જે પેરેલલમાં જેટલા અવરોધ જોડતા જઈએ છીએ એ અવરોધના કારણે શું થાય છે મિત્રો, પરિણામી અવરોધનું મૂલ્ય ઘટતું જાય છે। તો ખાસ યાદ રાખવાનું મિત્રો, જો આમાં ના ખ્યાલ આવું તો તમે મને કોઈ પણ પરીક્ષામાં પૂછાયેલા MCQ મને વોટ્સએપ કરજો, એટલે હું તમને MCQનું સમાધાન આપીશ, જેથી તમને આઈડિયા આવશે કે કઈ રીતે તમે આની અંદર ફાઇન્ડ આઉટ કરી શકો છો વેલ્યુ। એના પછી વાત કરીએ મિત્રો આપણે ઇન્ડક્ટરની વાત કરીએ